સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કાર્તિક અમાસ મહાત્મ્યમાં કાર્તિક શુક્લ પ્રતિપદા અને યમ દ્વિતીયાના કાર્યો તથા બહેનને ઘરે ભોજનનું મહત્વ. બ્રહ્માજી કહે છે, ત્યાર પછી પ્રતિપદાએ આરતી કરીને સુંદર વસ્ત્રાભૂષણથી સજ્જ થઈને કથા, ગાયન, કીર્તન અને દાન વગેરે દ્વારા દિવસ પસાર કરવો. આ દિવસે સ્ત્રી પુરુષ બધાએ તલનું તેલ લગાવીને સ્નાન કરવું જોઈએ. આ પ્રતિપદાએ જે લોકો તેલ, સ્નાન વગેરેથી પૂજન કરશે તેમના તે બધા કર્મ અક્ષય થશે. સંસારમાં પ્રતિપદા તિથિ પ્રસિદ્ધ છે, તેને પૂર્વવિદ્ધા હોય તો ગ્રહણ ન કરવી જોઈએ. અમાવાસ્યા વિદ્ધ પ્રતિપદામાં તૈલાભ્યંગ ન કરવું જોઈએ, અન્યથા મનુષ્ય મૃત્યુને પ્રાપ્ત થાય છે. જો બીજા દિવસે એક ઘડી પણ અવિધા પ્રતિપદા હોય તો ઉત્સવ વગેરે કાર્યોમાં બુદ્ધિમાન મનુષ્યોએ તે જ ગ્રહણ કરવી જોઈએ. બીજા દિવસે જો થોડી પણ પ્રતિપદા ન હોય તો પૂર્વવિધા તિથિ જ ગ્રહણ કરવી જોઈએ. તેવી સ્થિતિમાં તે દોષકારક નથી થતી. જો મનુષ્ય તે તિથિમાં અથવા તે શુભ દિવસે જે રૂપમાં સ્થિત હોય છે તેવી સ્થિતિમાં તે એક વર્ષ સુધી રહે છે. તેથી જો સુંદર, દિવ્ય અને ઉત્તમ ભોગો ભોગવવાની ઈચ્છા હોય તો તે દિવસે મંગળમય ઉત્સવ અવશ્ય કરવો. પ્રાતઃકાળે ગોવર્ધનની પૂજા કરવી, તે સમયે ગાયોને શણગારવી જોઈએ અને તેમને ભારવહન અને દૂધ દોહનથી મુક્ત રાખવી. ગોવર્ધન પૂજાના સમયે આ પ્રમાણે પ્રાર્થના કરવી જોઈએ. ગોવર્ધન ધરાધાર ગોકુલત્રાણકારક વિષ્ણુબાહુ કૃતોચ્છાયગ્વામ કોટિપ્રદો ભવ યા લક્ષ્મીર્લોકપાલાનાં ધેનુરૂપેન સંસ્થિતા ઘૃતં વહતિ યજ્ઞાર્થે મમ પાપં વ્યપોહતુ. અગ્રથ સંતુ મે ગાવો, ગાવો મે સંતુ પૃષ્ઠથ, ગાવો મે હૃદય સંતુ ગ્વામ મધ્યે વસામ્યહં. હે પૃથ્વીને ધારણ કરનારા ગોવર્ધન, આપ ગોકુળના રક્ષક છો. ભગવાન વિષ્ણુએ પોતાની ભુજાઓ પર તમને ઉપર ઉઠાવ્યા હતા. આપ મને કરોડો ગોદાન આપનારા થાઓ. લોકપાલોની જે લક્ષ્મી અહીં ગાયોના રૂપમાં સ્થિત છે અને યજ્ઞના માટે ઘી પૂરું પાડે છે, તે મારા પાપોને દૂર કરે. મારી આગળ ગાયો હોય, ગાયો મારી પાછળ હોય, ગાયો મારા હૃદયમાં હોય અને હું સદા ગાયોની મધ્યમાં નિવાસ કરું. આ પ્રમાણે ગોવર્ધન પૂજા કરીને ઉત્તમ ભાવથી દેવતાઓ, સત્પુરુષો તથા સામાન્ય લોકોને સંતુષ્ટ કરવા, બીજા લોકોને અન્નપાન આપીને અને વિદ્વાનોને સંકલ્પપૂર્વક વસ્ત્ર, તાંબૂલ વગેરે દ્વારા પ્રસન્ન કરવા. કાર્તિક શુક્લ પક્ષની આ પ્રતિપદા તિથિને વૈષ્ણવી તિથિ કહે છે. જે લોકો સર્વ પ્રકારે બધા મનુષ્યોને આનંદ આપનારો આ દીપોત્સવ તથા મંગળકામનાથી બલિરાજાનું પૂજન કરે છે તેઓ દાન, ઉપભોગ, સુખ અને બુદ્ધિશાળી કુળના આનંદને પ્રાપ્ત થાય છે અને તેમનું સંપૂર્ણ વર્ષ આનંદપૂર્વક વ્યતીત થાય છે. પ્રતિપદા અને અમાવાસ્યાના યોગમાં ગાયોની ક્રીડા ઉત્તમ માનવામાં આવે છે. તે દિવસ ગાયોને ઘાસ વગેરેથી સારી રીતે સંતુષ્ટ કરીને, તેમની પૂજા કરીને, અલંકારો પહેરાવી નગરની બહાર લઈ જવી, ત્યાં લઈ જઈને બધી ગાયોની આરતી ઉતારવી. આ પ્રમાણે કરવાથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. હવે તમે મૃત્યુનાશક યમ દ્વિતીયા વ્રતનું વર્ણન સાંભળો. દ્વિતીયાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મનમાં પોતાના હિતની વાતોનું ચિંતન કરવું, ત્યાર પછી શૌચ વગેરેથી નિવૃત્ત થઈને પ્રાતઃકાળે સ્નાન કરવું, પછી શ્વેત વસ્ત્ર, શ્વેત પુષ્પોની માળા અને શ્વેત ચંદન ધારણ કરવા, નિત્યકર્મ પૂરું કરીને પ્રસન્ન ચિત્તે ઔદુંબરના વૃક્ષ નીચે જવું. ત્યાં ઉત્તમ મંડળ બનાવીને તેમાં અષ્ટદળ કમળ બનાવવું. ત્યાર પછી તે ઔદુંબર મંડળમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ તથા
વીના પુસ્તકધારીની વરદાયિની સરસ્વતી દેવીનું સ્વસ્થ ચિત્તે આવાહન અને પૂજન કરવું. ચંદન, અગરુ, કસ્તુરી, કુંકુમ, પુષ્પ, ધૂપ, નૈવેદ્ય અને નારિયેળ વગેરે દ્વારા પૂજન કરીને અપમૃત્યુ નિવારણ માટે વેદવેત્તા બ્રાહ્મણને અલંકાર સહિત દૂધ આપતી વાછડા સહિતની ગાય દાનમાં આપવી. તે સમયે બ્રાહ્મણને આ પ્રમાણે કહેવું, હે વિપ્ર, હું અપમૃત્યુ નિવારણ માટે સંસાર સમુદ્રથી તારનારી આ ગાય તમને આપી રહ્યો છું. જો ગાય ના આપી શકાય તો બ્રાહ્મણને એક જોડ પગરખા આપવા. ત્યાર પછી પૂજા સમાપ્ત કરીને ભગવાન વિષ્ણુમાં ભક્તિપૂર્વક પોતાના કુટુંબના શ્રેષ્ઠ વયોવૃદ્ધ પુરુષને શ્રદ્ધાભક્તિથી પ્રણામ કરવા. પછી અનેક પ્રકારના સુંદર ફળો દ્વારા પોતાના સ્વજનોને તૃપ્ત કરવા. ત્યાર પછી પોતાની સહોદરા મોટી બહેનને ઘેર જવું અને તેને પણ ભક્તિપૂર્વક પ્રણામ કરીને કહેવું, હે સૌભાગ્યવતી બહેન, તમે કલ્યાણકારી છો. હું મારા કલ્યાણ માટે તમારા ચરણારણ વિંદોમાં પ્રણામ કરવા તમારે ઘેર આવ્યો છું. આમ કહીને બહેનને ભગવદ્ બુદ્ધિથી પ્રણામ કરવા. ત્યારે બહેને ભાઈને આ ઉત્તમ વચન કહેવા જોઈએ, હે ભાઈ, આજે હું તમને મળીને ધન્ય થઈ ગઈ. ખરેખર આજે હું મંગળમયી છું. હે કુળદીપ, આજે તમારી આયુષ્ય વૃદ્ધિ માટે તમારે મારે ત્યાં ભોજન કરવું જોઈએ. મારા સહોદર ભાઈ, પૂર્વકાળમાં આજ કાર્તિક શુક્લ દ્વિતીયાએ યમુનાજીએ પોતાના ભાઈ યમરાજને પોતાના ઘરે ભોજન કરાવીને તેમનો સત્કાર કર્યો હતો. તે દિવસે કર્મપાશમાં બંધાયેલા નરકના પાપીઓને પણ યમરાજ છોડી દે છે, જેથી તે પોતાની ઈચ્છા પ્રમાણે વિચરે છે. આ તિથિએ વિદ્વાન પુરુષ પણ મોટા ભાગે પોતાને ઘેર ભોજન કરતા નથી. બહેનના આ પ્રમાણે કહેવાથી વ્રતવાન પુરુષે વસ્ત્ર આભૂષણોથી હર્ષપૂર્વક તેનું પૂજન કરવું. મોટી બહેનને પ્રણામ કરીને તેના આશીર્વાદ લેવા. ત્યાર પછી બધી બહેનોને વસ્ત્ર આભૂષણ આપીને સંતુષ્ટ કરવી. પોતાની સગી બહેન ન હોય તો કાકાની દીકરી અથવા પિતાની બહેનના ઘરે જઈને આદરપૂર્વક ભોજન કરવું. હે નારદ, આ પ્રમાણે જે યમદ્વિતીયાનું વ્રત કરે છે તે અપમૃત્યુથી મુક્ત થઈને પુત્ર પુત્રાદિથી સંપન્ન થાય છે અને અંતમાં મોક્ષ પ્રાપ્ત કરે છે. આ બધા વ્રત અને અનેક પ્રકારના દાન ગૃહસ્થને માટે યોગ્ય છે. વ્રત કરનાર વ્યક્તિ યમદ્વિતીયાની આ કથા સાંભળે છે, તેના સર્વ પાપોનો ક્ષય થઈ જાય છે એવું માધવનું કહેવું છે. કાર્તિક શુક્લ દ્વિતીયાના દિવસે યમના સ્નાન કરનાર વ્યક્તિ યમલોકમાં જતી નથી. જેમને આ દિવસે પોતાની સૌભાગ્યવતી બહેનને વસ્ત્રદાન વગેરેથી સંતુષ્ટ કરી છે, તેમને એક વર્ષ સુધી ક્લેશ કે શત્રુભયનો સામનો કરવો પડતો નથી. તે દિવસે યમુનાજીએ બહેનના સ્નેહથી યમરાજ દેવને ભોજન કરાવ્યું હતું. તેથી આ દિવસે જે બહેનના હાથે ભોજન કરે છે તે ધન ઐશ્વર્યને પ્રાપ્ત થાય છે. રાજાઓના કારાવાસમાં જે કેદી હોય તેમને આ દિવસે બહેનને ઘેર ભોજન માટે છોડી દેવા જોઈએ. સગી બહેન ન હોય તો માસીની અને મામાની છોકરીને બહેન માનવી અથવા ગોત્ર યા કુટુંબના સંબંધથી કોઈ રીતે બહેનનો સંબંધ જોડી દેવો. આ બધાના અભાવમાં સમાન વયની કોઈ પણ સ્ત્રીને બહેન માની લેવી અને તેનો આદર કરવો. તે પણ ન મળે તો કોઈ ગાય અથવા નદીને બહેન બનાવી લેવી. તેના પણ અભાવમાં કોઈ જંગલની ઝાડીને બહેન માનીને ત્યાં ભોજન કરવું. યમદ્વિતીયાએ ક્યારેય પોતાને ઘેર ભોજન ન કરવું. ભાઈને જમાડવામાં તે જ બીજ ગ્રાહ્ય છે જે બપોર પછી સુધી રહેતી હોય.